ઓકે યસ કેટલા પોઈન્ટ્સ 400 ની કે લખી આપો થોડા આવતા પિક્ચર હિરોઈન છે હવે આ રાઉન્ડ ને જ્યાંથી ચાલુ કરશું આ લોકોનો વારો લાસ્ટ માં રહેશે બરાબર છે બીજી વખત આ રાઉન્ડ પાછો રેડી બરાબર છે અને 500 ની કોઈ ચાલો ઓલ ધ બેસ્ટ યસ બરોબર બરાબર છે તમારા પણ 700 પોઈન્ટ્સ છે બરાબર છે 700 પોઈન્ટ્સ માટે કેટલાની બોલી 400 આ લોકો જીતી છે ને આ લોકો 500 પોઈન્ટ્સ ધરાવે છે તમારે 400 તો વધારે મોટું 550 થાય 550 ચાલો 550 પોઈન્ટ્સ માટે બોલી છે जवाब प्लीज पूरा अच्छा जवाब છે 30 બરાબર કોંગ્રેચ્યુલેશન